હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું વ્રત ઉપવાસ માટે ફરાળી લાપસી. આ લાપસી ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને એને બનાવવી પણ ખૂબ જ સરળ છે. ફક્ત 10 જ મિનિટમાં આ લાપસી બનીને તૈયાર થઈ જાય છે. વ્રતમાં આ લાપસીને તમે પૂરી અને ફરાળી સબ્જી સાથે સર્વ કરી શકો છો. નોર્મલી આપણે ઘઉંના જે ફાડા આવે છે એની તો લાપસી બનાવીએ જ છીએ, પણ આજે આપણે મોરૈયામાંથી ફરાળી લાપસી બનાવશું, જેનો ટેસ્ટ બિલકુલ જે આપણે ઘઉંના ફાડાની લાપસી ખાઈએ છીએ એવો જ આવે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલની ઉપર મેં એક ગરણી મૂકી દીધી છે પ્લાસ્ટિકની, જેમાં આપણે અડધો કપ જેટલો મોરૈયો એટલે કે જે સામાના ચોખા આવે છે, જેને ભગર પણ કહેવાય છે, એ એડ કરી દઈશું. અને આ મોરૈયાને આપણે સારી રીતે મસળીને ચોખ્ખા પાણીએ ધોઈ લેવાનો છે. એમ તો નોર્મલી આપણે જ્યારે લાપસી બનાવીએ છીએ ત્યારે ઘઉંના ફાડાને ધોતા નથી, પણ આજે આપણે મોરૈયામાંથી લાપસી બનાવીએ છીએ એટલે એને સારી રીતે ધોવો જરૂરી છે, કારણ કે એમાં ખૂબ જ ડસ્ટ હોય છે. તો એક વખત એને હું સારી રીતે ધોઈ લઈશ. અને ધ્યાન રાખવાનું છે કે જે ગરણીના હોલ છે નાના નાના હોવા જોઈએ, કારણ કે મોરૈયો પણ નાનો હોય છે. તો હવે આપણે આને સ્ટ્રેનરમાં જ રહેવા દઈશું. તમે જોઈ શકો છો પાણી કેટલું ગંદુ નીકળ્યું છે. તો હવે કુકરમાં આપણે 1/4 કપ જેટલું ઘી એડ કરી દઈશું અને આ ઘીને આપણે સારી રીતે પીગળવા દેવાનું છે. ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય પછી આપણે એની અંદર એક નાનું તમાલપત્ર, 2 ઇલાયચી, 3 લવિંગ અને એક નાનો તજનો ટુકડો એડ કરીને બધું જ થોડીક સેકન્ડ માટે આપણે સાંતળી લઈશું. થોડીક સેકન્ડ સતળાઈ જાય પછી આપણે મોરૈયો જે નિતારીને રાખ્યો હતો એ આમાં એડ કરી દેવાનો છે. અને આ મોરૈયો એડ કરીને આપણે એને સારી રીતે મિક્સ કરીને 3 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર સાંતળી લેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે મોરૈયાનું પાણી બધું જ સારી રીતે નિતરાઈ ગયેલું હોવું જોઈએ, નહીંતર જો પાણીના છાંટા ઉઠશે આપણા ઉપર. અને સતત આપણે એને હલાવતા રહેવાનું છે. અને મોરૈયાને મેં પલળવા નથી દીધો, એને બસ મેં ધોયા પછી ખાલી પાણી જ નિતાર્યું છે. તમે જોઈ શકો છો કે 3 મિનિટ માટે મેં એને સ્લો ફ્લેમ ઉપર શેકી લીધો છે. અને મોરૈયો આપણે ધોઈને લીધો હતો એટલે શરૂઆતમાં એ થોડોક ચોંટે છે નીચે તળિયામાં, પણ જો આપણે સતત એને હલાવતા રહીશું તો ધીરે ધીરે ચોંટવાનું છોડી દેશે અને સારી રીતે શેકાઈ પણ જશે. તો હવે તમે જોઈ શકો છો કે આ બિલકુલ પણ નથી ચોંટતો નીચે તળિયામાં. તો હવે આની અંદર આપણે 1/4 કપ જેટલી ખાંડ એડ કરી દઈશું. અડધો કપ મોરૈયામાં મેં 1/4 કપ જેટલી એટલે કે 3/4 કપ જેટલી ખાંડ લીધી છે. અને ખાંડ નાખી છે તો ખાંડનું પણ પાણી નીકળશે, એટલે ખાંડના પાણીમાં આપણે આને 3 થી 4 મિનિટ માટે ફરીથી શેકાવા દઈશું. એ પછી આપણે અંદર પાણી એડ કરશું. તો તમે જોઈ શકો છો કે ખાંડ નાખ્યા પછી ફરીથી મેં એને 3 મિનિટ માટે શેકવા દીધો છે. તો હવે આની અંદર આપણે 1/4 કપ જેટલું પાણી નાખીશું. આ નોર્મલ જ સાદું પાણી છે, ગરમ પાણી નથી. અને હવે એક વખત સારી રીતે મિક્સ કરીને કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે 2 સીટી મીડિયમ ફ્લેમ ઉપર લગાવી દેવાની છે. અને એ પછી કુકરને આપણે એની જાતે જ ઠંડુ થવા દઈશું. એક સીટી લાગી ગઈ છે, બીજી સીટી પણ લાગી ગઈ છે. 2 સીટી લગાવ્યા પછી કુકરને મેં એની જાતે જ ઠંડુ થવા દીધું હતું. તો હવે તમે જોઈ શકો છો કે મોરૈયાનું બધું જ પાણી સુકાઈ ગયું છે અને મોરૈયો પણ સરસ ફૂલી ગયો છે. તો હવે લાસ્ટમાં આપણે આની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. 1 ચમચી જેટલી મેં બદામ લીધી છે ઝીણી સમારીને, 1 ચમચી જેટલા કાજુ, 1 ચમચી જેટલા ઝીણા સમારેલા પિસ્તા અને 1 મોટી ચમચી જેટલી મેં સૂકી દ્રાક્ષ લીધી છે. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ ફરાળી લાપસીને આપણે સર્વ કરી લઈશું. ડ્રાયફ્રૂટ્સ તમારે આમાં લાસ્ટમાં જ એડ કરવાના છે. લાપસી બની જાય પછી છેલ્લે જ ડ્રાયફ્રૂટ્સ એડ કરશું, પહેલેથી નહીં નાખીએ. તો આ લાપસીને આપણે સર્વ કરી લઈશું. અને આ લાપસી અત્યારે ગરમ છે એટલે થોડીક તમને ચોંટેલી લાગશે, પણ જેવી એ થોડીક ઠંડી થશે એટલે એક એક દાણો એનો અલગ થઈ જાય છે. તમે ચોક્કસથી આ નવરાત્રિમાં આ રેસીપીને ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, લાપસીને મેં ઝીણા સમારેલા પિસ્તા અને સૂકી દ્રાક્ષથી ગાર્નિશ કરી લીધી છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.